એ મારા આવતી સિકોતરના હવને રોમ રોમ કુસુ ભાઈ મોય ગુજરાત પંથકના બરોબર જો રણ રાજસ્થાન કરનારી માતા મળી મળી મેંદર ભુવા હા મળી આવીશું તો કોક હૃદય ઉતરીને જવું મારું નામ માતા હે ભાઈ મળી જગત દુનિયામાં નોમ કરીને બેઠી છું હા મળી હા જગત દુનિયામાં આજ મેંદર ભુવાનો મળવા આવી અને દેવીઓને મળવા આવીશું તો કોક શબ્દ નોખીને જવું મારું નામ સિકોતર હે ભાઈ મળી મેંદર ભુવા હું ગરીબની માતા છું ભાઈ મળે જે દાડે કોઈનો સારો ન હોય જેનો કોઈ હતુવારો ન હોય એની હતુવારો બણું છું સિકોતર આવી ભાઈ મળી મળી મોર કાળી ભમરી શું મળી મને થાકલો આવતો નથી વેળાની માતા બોલું છું ભાઈ મળી મળી મેંદર ભુવા હા મળી ઘણું તો કેવું નહીં આ બધી વસ્તી બેઠી કહેવા દો તો બાકી નહીં રે ભાઈ હા મળી પણ મારા સિકોતરના ભગવાન આટલું કીધી હું ગરીબની માતા આટલું કહું છું ભાઈ હા મળી આ થડામાં એક દાડો તારો પરિવારમાં એમાંય કોટ પડી જી બોલ મળી ભાગ પડી જા ભાઈ હા મળી આવા મારા સિકોતરના રોમ કે છે તારા થડામાં એક દાડો તારા ભાઈ એક દાડો તારા હગા નતા મેંદર જબા પૂજ્ય મારું નામ માતા હે આચી હું ગરીબની સિકોતર છું ભાઈ એમાં ભાઈએ પાડી છે આપે વેદ વસવા ઉતરી તો બાકી નહીં રાખું મારો દેવનો ભગવાન કે છે મળી આચી તો આચી એક દાડો મેંદર આવતું મનખ બી આતું તો હા મળી હાથ જોડવાની વેળા નથી મને જવાબ પૂછજે ગરીબની સિકોતર આવીશું ભાઈ હા મળી આચી આચી કોઈ અગરબત્તી કરવાય બિયા તો આવતા હતા ભાઈ હવે તો ઝાડ જમેલા પડ્યા હતા ગરીબની માતા આવીશું હા મળી હાલો ભાઈ મારા સિકોતરના ભગવાન કે છે કળોતરાની માતા કુસુમ હોય તો દટ પડ્યો તો જમેલો હું હા કળોતરાની મળી ખુલે આગળ ડરતા માં ડરતા ધને તરાવતા તમાર પતળી ઉડાણમાં ગળી પડતી હતી આવી ખુલી જગ્યા નથી મેંદર પૂછતો થાના હું બોલતી થાઉં સોર બારીની માતા આવીશું ધન ધન મારી તરાવતા આપણે મારી સાચી વાત આજ તો તારા પ્રતાપથી શોભે ખાતા બેસે મેંદર શું પૂછવો કળોતરાની માતા આવી શું ભાઈ હામાં ખાસે વિદેય ઉતરી તો બાકી ની રાખું હું ગરીબ નું જીરું છું ગઢીને ગુંદરે રોમ રચીને બેઠી છું ધને માં એક ઘર તો ભાઈ હાવ સેટું પડી જતું બોલો આવા મારા દેવના ભગવાન કે છે હા કે ઈ ઘર આવું કેતું તું મેંદર હા મળી કે આ દેવને અમારે લેવા દેવાય નથી હા મળી આ તો બિયાતા બાવસી કરો હું ભગતની માતા કહું છું મારા દેવના રોમ કહું છું હા મળી આજ તો જગત દુનિયા નમે છે હા મળી જગત દુનિયા હોય હાજરી ભરતી છે હા મળી અને જગત દુનિયા ટોપો કરતી છે એક દાડો મેંદર કોઈ હતુવારો નતો બોલો હું રબારીની માતા કહું છું તો મળી આવા મારા સિકોતરના ભગવાન કે છે પેલું દુખાલ્યું પછી સુખની ઘડી લાવી મળી લઈ આવી મોરબારીની માતા આવી શું એક દાડો એક ટંકનું ખાણું મેંદર ધંધોરા હતા હા મળી જે દાડે વેળા લઈને બરોબર આ માતાએ બાવડું ધાલ્યું તીન પેઢીથી જાગતી હે બોલો તમે તો એને ઉંગાડી છોડી દીધી હતી આ ખાતો ખૂબ ખતરનાક છે મનક માર ખાતું હોય પણ એને ઓળખનાર મોનવી નથી હું કળોતરાની માતા કહું છું મળી આચી અને મારા સિકોતરના ભગવાન કે છે હું ગરીબની માતા કહું છું દુનિયા પેડી જી ઘરના ભાઈ પેડી જા અરે રે દેવ તો એ પેડ્યું નથી દેવે પગ પાછા મેલ્યા નથી સિકોતર આવી શું ઢોલી વગાડનો માતા એક દાડો મારા દેવના ભગવાન બોલતા હશે મેંદર જો આ બહુ પાર થતું હોય ને મારો ભગવાન કહેતો હોય કોઈ દાડો પીઢીએ વખો ના આવતો હોય ને બરોબર જો આ દેવ તમારું તમારાથી ન ખસતું હોય તો આ ભાઈને ભેગ છે
હું ભગમાં ભેખની સિક્કોતર છું, હું જગડુશા વણિયાની સિક્કોતર છું, અને બરોબર જો દરિયો હલો લઈને બેઠી છું મારું નોમમાં હતા તો ભાઈ ઓળખતી તો નથી ને. આ ભુવન પહેલી વાળા ભાઈઓ હોય ને, હા હું સિક્કોતર છું, મારા જીવના રોમ કે છે બરોબર મેંદર. હું સોતમાં તારું ઝોપડું પડતું હતું, પેલી ઢોણી હું સોતમાં ચો હતી, થોડી હું સોતમાં ઝોપડું પડતો હતો. રબારીની માતા કહું છું, એક ઘર થારમાં બે ઘર ભેળા હતા. મારા સિક્કોતરના રોમ કે છે પસા તરણ ગુળાઈ પડે હું સોતમાં ઢોણી આવતી તીર બારીનું દેરું બોલું. ચાલો માર્ગ ફંટે ને પછી તારું ઘર આવતું તું સોતમાં. પછી મારા સિક્કોતરના ભગવાન કે છે કળોતરાની માતા કહું છું, આ માતાઓ છે ને આ મેંદર હવે જાગતી થઈ. બીજું એક દાડો આ તમારા ભાઈએ તો વાળે વાળી દીધું હતું મોરબારીની માતા કહું છું. પછી આવું કોણે કીધું હતું કે ગોગોન મેલડી વિહેત ભેળો નીબી? હા હા યાદ કરજે મારા દેવના ભગવાન કે છે આવો કોક તમારે વાત ઉપાડી હતી. ગોગો એક દાડો એકલો બેઠો હતો. ગોગો વિયત મેળવી, યાદ કરજે ખાલી ગોગો વિયત મેળવી. પછી મેલડી સાઈડમાંથી બુકમાં દીવો આવતું વાત પછી એને જાગતી કરી. શું કહું છું, એક દાડો આમાં દેવ ઘણો દબેલો હતો. ના દીધું તો ગોગે ના દીધું તો કોઈ નથી જગાડતું નહીં. આ મારા સિક્કોતરના ભગવાન કે છે હું કળોતરાની માતા કહું છું, અને મારા જીવના રોમ બોલતા હશે તો મારે ભગવાન ભજેલા હે. અને બરોબર હું પાટણવાળી ખાતો છું, અને હું ખાતાની સિક્કોતર છું. તો મેંદર વેળા જબરી થાય એ ખાતો શેરવણો એ દાડાથી વેળા વળીએ હું ભગતની માતા કહું છું. હવે મારા દેવના ભગવાન કે છે એક દાડો તો શરીરે લૂસાતો હતો અને એકબીજાને દવાખાના નતો મળતો અને હગુય કોઈ બનતું નતું, ને એ દાડે દેવને હાથ ચાલ્યા એટલે પછી કુજમાં થયા ને એક દાડો એટલા રાજી ને એટલા દેવ હારું નતા હસતા તારા ભાઈ મોરબારીની માતા કહું છું. મારા સિક્કોતરના ભગવાન કે છે એક દાડો નતા નમતા વાગતા અને વાગો વસે આ દેવે પળોઠી મારી મોરબારીની માતા કહું છું. પછી ઓય આ ઢુગો છે એનો બીજો ઢુવાનો ઇતિહાસ શું પૂછું અમે કાઢીનો ખ્યા છીએ. પછી ઓય રોટો બાવળ મોટો મજબૂત હતો. હા ને એક ઢુગાનો ઇતિહાસ ભણવા મોરબારીની માતા આવીશું. મારા સિક્કોતરના ભગવાન કિશે હું કળોતરાની માતા કહું છું. પછી જગત દુનિયા થાકતી છે, મારા દેવના ભગવાન નહીં થાકે. હા ને આ જમીન એક દાડો દબાવી હતી અને દબાવીને નાકો બંધ કર્યો હતો. અને પછી ઓય મેંદર વળવાની વેળા નથી તમોને. આ તો દેવ લોઠો નવો હતો, કોઈ હતુવારો ન બનો. મોરબારીની માતા કહું છું. મારા સિક્કોતરના ભગવાન કિશે તરવાળા પકડી હતી માં. આવા મારા દેવના ભગવાન તરણ ઘર ચેનો શેર બારીની માતા આવી શું ભાઈ? તીન ઘર ચેનો હે મેંદર? એક દાડો તારું આ ગોમ નતું બાપ દે ઝઘડામાં ગોમ ચિયો છોડ્યો. બારીની માતા આવી ઝઘડો ચિયા ગોમમાં કર્યો તો ડોકરે હોમી કરવત બોલતી હતી ભાઈ. ગોમ બીજું હા બીજા ગોમથી તમારા ડોકરોને એ ગોમને હોમી ક્રોસ હતી. આવું હું રબારીની માતા કહું છું. મેમાં ગોમ બીજું ગોમ કે હા બીજા ગોમમાં ટક્કર પડી હતી. તારો ડોકરો પંચ હતો, ખતરનાક ડોકરો હતો. મોરબારીની માતા કહું છું. ગોમની પંચાયતી કરતો તો મેંદર જવાબ પૂછ મોરબારીની માતા તો એવા ડોકરાના હાથમાં ખાતું હતું. આવા મારા સિક્કોતરના ભગવાન કે છે કળોતરાની માતા કહું છું. પછી ઠાકરોને દાહ નહીં દીધો. આખું ગોમ એક પાય હતો ને તારો ડોકરો એક પાય હતો. જવાબ દે મોરબારીની માતા કહું છું. આવા મારા સિક્કોતરના ભગવાન. પછી જૂનો દીવો એ બીજી જગ્યા તો મેં તરણ જગ્યા દીવાનું પ્રમાણ રહ્યો જ બાપ પૂછો ન માતા આવી. અડધે બિયાતે વિહેતના ઘરે દીવા ચાલુ કર્યા જ બાપ જના સિક્કોતર આવી શું ભાઈ? અડધા તો બિયાતો તો વિહેત એને દીવા ઘરે કરતો હતો ગુગાને. અમે પગે દીવા કોણ કરતું હતું? આવાથી તો જાગતો નતો ને આ દેવતો એટલે જાગતો નતો.
ધીરે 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 કરી એક કરીને આ જગાડ્યા છે. બોલો એક ખાતું તો હાવ દાબેલું તો બોલો. તમે જો કોણ મારી આ તમારી આ સાચી પણ મારી વેતરો તોટીસ દીધો હું માતા શું કહું છું કે હોમે પગે બી હાથે જીવો ચેદાડે કર્યો ગુગાન કર્યો તો મારી કડી પરિવાર હા પરિવારમાં ભાગ બે પડ્યા. ખાલી પરિવાર મેજ કિલોમાં આવે ઓડેરું મેજ ગળી વાત મારા શિકોતરના ભગવાન શું કહે છે મોકળોતરાની માતા શું કહું છું આવા મારા દેવના રોમ કહે છે. પછી તૂટેલું નાડું હતું, નાડું તૂટેલું હતું. મારે ભૂએ તો ચારે કોટ ફરીને નહીં બાળ્યો ને. આ તૂટેલું નાડું હતું અને એની કોઠીએ એક દાડો તમારી જમીન બોલતી હતી એટલે તમે આ એક જ દેવ બેઠો હતો. એ દેવ એટલા બેઠા નતા. બોલો મારી જે તમે વાત કરો ને આવું તમારી વાત સાચી પણ માં આવું ખાતું અલગ છે. શું પૂછવું હોય આવું ખાતું માં અલગ છે. મેંદર આજ તો આ વસ્તી બેઠી હે અને વસ્તી વસે ધૂણું. એક દાડો ભાવતી હાકોટો કરીને બોલાવજે. મેંદર તને મારો વિશ્વાસ હ જગત દુનિયામાં ધોણો ટકોરા બંધ વાત કરીને નીકળું. પછી એક ખાતું વિફરેલું હોય ને એક ખાતું શાંત. શું પૂછો આવા મારા શિકોતરના ભગવાન 3 વર્ષથી તારો દીવો પૂરો છું ભરસ દીવાનું પ્રમાણ એક દાડો મળશે. પછી કે એકનો સુધારું પહેલો ને એકનો સુધારું પછી તો એકનો સુધારવા જાય બીજી ઉપડે. મારી ખોડિયાલ ન કરે સહી શું પૂછો એકને ઠેરાવે ને બીજી ઉપડે. હા માં આવા મારા શિકોતરના ભગવાન કે છે મુકળોતરાની માતા કરું. ફિક્સ પછી મેંદર હાથા જોડી કરી મેઠો પ્યાલો આલશું. ગાદીએ પ્યાલો ની આલું આવો લોક કર્યું દેવના જ બાપુસના શિકોતર આવીશું. ગાદીએ પ્યાલો ની આલો કે આવું કરીને પગ પાછા મેલ્યા. મોરબારીની શિકોતર કોસો આવા મારા દેવના ભગવાન કે છે મોરબારીની માતા કોસો. હાલી ટોપું કરે તો હોમે પગે ચડાવે. બોલો શું કહે કે મારો ગુગો ભેગો હ એટલે મને હળ હોજવા દેશે નહીં. આવું કરીને તો અમે પગે ધાર દેવરાવે જબાપુસ મારું નામ શિકોતર. ભલી મેં માતાને કીધું મેં કલમનો પ્યાલો બોલો આ પ્યાલો નહીં માં. આ વાત સાચી કે ખોટી? તારી વાત સાચી. તો મારા જીવના ભગવાન આવું કહે છે કળોતરાની માતા આવું કહું છું. પછી એક દાડો કુળદેવી કરીને આ માતાને પૂજતા હતા અને કુળનો દીવો કરીને પૂજતા હતા. પણ એને એક દાડો કણે ગોળી નહીં કરી ભાઈ. માં વકો પડ્યો ને મારી મામા વકો પડ્યો પછી એના પછી ગોળી કરી. ભોપા એક દાડો આંગણો કાઢતા હતા તારી ગોળીએ ભોપાએ નતા ઉભા રહેતા. બોલ જવાબ દે મોરબારીની માતા કો. સાચી ભોપાએ હેડ હોદવા ભોપોને આ દીવે નહીં દીધું ભાઈ. શું પૂછવું આ 4 શબ્દ મેં માતાએ કીધા એવો કયો ભોપો આવે ને તારા ઘરના 4 શબ્દ દઈને જો આવું બોલો નંદર શું પૂછવું. પછી કીધું કે આ રૂપાળો છે એ જગ્યાએ જાઉં, આ રૂપાળો છે એ જગ્યાએ જાઉં પણ થાલે પડ્યું ને અને કર્યું ઘરના દેવના પગ ઝાલે એ દાડે થાલે થયું નકર કોઈ નતું મેંદર. આવા મારા શિકોતરના ભગવાન કિશોર કળોતરાની માતા પૂછે. જા જગત દુનિયા થાકીને પછી હાથાજોડી કરે ને એને કીધું કે તું હવે ખાર મેલ. હવે મારા ભાઈએ કર્યું એ જબરું છે અને એવું કરીને તે આ માતાને મનાવી બેવરાવી. આવા મારા શિકોતરના વાત મારી રૂવારું કરો હવે રૂવારું કરો. પછી મેંદર હું સુખમાં મળી નથી. એક દાડો કોઈ હતુવારો નતો રણી ધણી નતો એકલે પગ મેલ્યા હતા. જે દાડે તારું ગોમ મસકરી કરતું હતો આખું ગોમ એક બાજુ વાત મળતું હતો ને મેંદર મોય ધૂણતો હતો. આવું શિકોતર બોલું છું ભાઈ. દુનિયા વાત વળજીતી આવું હું ગરીબનું દેરું બોલું છું. એટલે વખામાંથી સુખની ઘડી લાવી એટલે સુખના રૂમો આવે બારીની શિકોતર બોલું છું. માતા મારી નાખશે આવા તારા ભાઈ બોલ્યા હતા. આ માતા ખતરનાક છે. 84 ખાતાનું જેવ પૂજા છે ની આજ પડાયું છે કાલને દાડે ભેળું થઈ જશે. આવી વાત બધી હતી શિકોતર આવીશું ભાઈ. મને બધી ભોન છે હું હાથ નજરી છું શિકોતર બોલું છું ભાઈ. એ મેંદર ભુવા
જા કોઈ દાડો તારામાં ભળ્યામાં ને ભળવા દઉં, પણ મારા દેવના થઈને રહેજો. દેવ એક પગ કહે તો એક ડગલું ભરજો, બે ડગલો કહે તો બે ડગલો ભરજો. આજે તને માથાનું મેં વેણ નહીં ખાધું, માથે હે, ગરીબનો રૂપિયો નહીં ખાધો માં. પછી વીરે ઝાટકો માર્યો તો ભાઈ મેંદર, થોડકો ગુસ્કો માર્યો અને થોડો સતાયો કે મારો બેટો કોમ કાઠું વીરથી જ માં સ્ટાર્ટ વ્યૂ છે. હે આવા મારા શિકોતરના ભગવાન કે છે મો કળોતરાની માતા કુસ મને બધી ભોન છે. પછી હાસી ડોરની માતા છું, હવને લેર થાશે. અને આ થડાનો તો એક દાડો મેંદર હોય નતો કે આ મંદિર બનશે હોય. હે થપો થપો હતો ભાઈ, આમાં મમાલથી મારે લારે આવી વ્યત આવી થપો થપો હતું, કોઈ નતું. હન ખાતો હે ભાઈ બે, હું શોકવટ પાડીને કહું છું. એક મારા દાદાનું જોગ નહીં એક ગંડું ખાતું હે અને એક ખાતું દુઃખનું હે. જે દાડે રોંગું આવ્યું તો પીર છૂટતો હતો અને નાનપણ પડતી હતી, જે દાડે એ ખાતે બાવડું ઝાલ્યું તો મોરબારીની માતા કોશું મારું નામ સિકોતર. આમાં મારા દેવના ભગવાન કે છે જાઓ મારી વળતી માતાના બેન કુવાસીઓ હોઉં ને લેર પૂછું. મારી પુત્રને એક માં કોડિયાલ રે પાડે તારો દીવો આલે એટલે સાકું અતિન વર્તી માં પણ મેંદર કોક મારા જેવી વાત માતા ગોતજી રબારીની સિકોતર બોલું છું. મારા જેવી કોક સિકોતર ભાળજી રબારીનું દેરું બોલું છું. દીવો ગુરુ ભાઈ બંદર હન એક દાડો સિકોતરનો ભગવાન બળશે અને રમ લઈને ઉતરશે. દુનિયા જગતમાં નોમું ન રાખે તો દુનિયામાં મન માતા મતોડો છે રબારીની સિકોતર મટી ગઈ. આજે 3 વર્ષ યાદ મારા મતલબ માહિતી એવું લાવું કે હું ખોડિયાલ રે પાડે દીવો ભરું. બે દિવસ સિકોતરો છે દીવો જોડમાં એક દીવારમાં 2 વાર મને મેંદર તે આજ ઓળખી નથી, મને ઓળખ્યા ને વરવે વીતવા મોડ્યા છે. સિકોતર આવીશું ભાઈ તો બધી ભોને કે એક દાડો ગઢીની માતાએ અંબુડો આ બાજુ ઉપાડ્યો બોલ્ડર હોમો. મારી આ માતા જાળોરી રોમ રચવાની છે મોરબારીની સિકોતર. તો જાળોરના આ છેડે ને હું પેલે છેડે હું શું બે છેડા ભેળા કરો તો મોંજે કે રબારીની માતા આ ભાઈબંધી પડે તો ખબર પડે કે રબારીનું દેરું તો જાઓ બેન કુવાસીઓ. કોઈ દાડો દુઃખ ભોગવવાનો વારો તો નહીં આવે, પણ સાચી ડૂર પોતરી જઈશું મેંદર. શું પૂછો આજ ભાઈઓને કહેવા જાઉં તો ઓછું પડે, ભાઈઓને કહેવા જાઉં તો ઓછું પડે. કળજગ છે. પછી પહેલા ડોકરીઓના સંસ્કાર જુદા હતા. રોટી દેતી શું કહું ગાય કૂતરાની રોટી હોતી, પાણીનું ગળાનું પાણી નથી થાકવા દેતી, મારી પાસે અન સુલાનો દેવતા નથી થાકવા દેતી. આજ તો બધી વાતે ભળી ગયું એટલે ફોડા પડે, નકર બાઈઓને ફોડા ન પડે. સતિયા હોય ભાઈ. એક વાત કહું, કોઈ હારી જો હાચો બોલ હાચી માથે ઢૂંઢતી હોય તો જ મારા ઓખમાંથી કોને નકર નહીં આવતું. પણ મેંદર ભુવા જગત દુનિયામાં ટોપું કરનારી ઢોણ છું. મારા ઓખમાંથી કોણ પણ મેંદર તને ખબર છે મોરબારીની સિકોતર શું ગણપત ભુવા પેલો છે ને કે ભુવા તો જગત દુનિયામાં હોય. આ વિડીયોનો જમાનો છે, પણ જે જગ્યા મો ધોણો છે એ જગ્યા ભોપાનો ઓરતો ગાવે ને આવું છું. મો તો મેંદર જગત દુનિયાનું ટોપું કરું છું ને તમારા ભાવથી આવ્યો નગર મારું થડું ત્યાં છે ને તારું થડું ત્યાં છે. મારે કોઈ જ વીતું નથી, ખાલી ભાવ જુએ, ભાવની ભૂખી છું. મારી હવે તારો દીવો ગુરુ મને રીતિ દે જા નિવદ બતાવમાં દીવા ભરી તું મામત પછી માં પણ મેંદર એમાં 2 વર્ષ જાય એમાં હન બરોબર